काले मुख्यमंत्री श्री વિજયભાઈ રૂપાણી વડોદરાની જાહેર સભામાં થાક અને પરિશ્રમના કારણે ચક્કર આવવાના કારણે ઢળી પડ્યા હતા. ત્યાર પછી ત્યાં પ્રાથમિક સારવાર આપી અને અમદાવાદથી યુએન મહેતા હોસ્પિટલમાં સઘન ચેકઅપ માટે રાત્રે દાખલ કરવામાં આવ્યા હતા અને ગઈકાલે રાત્રે યુએન મહેતા હાર્ટ હોસ્પિટલમાં જરૂરી એવા તમામ પ્રકારના એમના મેડિકલ ટેસ્ટ કરી અને રાત્રે ડૉક્ટરોએ જણાવ્યું હતું કે બધા ટેસ્ટ નોર્મલ આવે છે, કોઈ પણ પ્રકારની કોઈ બીમારી જણાતી નથી. છતાં શારીરિક શ્રમ અને પરિશ્રમ, ઉજાગરા વગેરેના કારણે કદાચ ચક્કર આવ્યા હોય તો ઓબ્ઝર્વેશન માટે એમને 24 કલાક હોસ્પિટલમાં દાખલ કરવા, જે આરામ પણ એમને મળે. અને એ રીતે રાત્રે લગભગ 11:30 કલાકે અમે બધાએ નિર્ણય કર્યો કે મુખ્યમંત્રીશ્રીને હોસ્પિટલમાં 24 કલાક માટે દાખલ કરવા. અને કાલે રાત્રે જ મારા તરફથી અને ડૉક્ટર આર કે પટેલ નિયામક શ્રી યુએન મહેતા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ તરફથી મીડિયાને જે માહિતી આપવામાં આવેલી એ પ્રમાણે એમને દાખલ કરવામાં આવેલા. એ દરમિયાન રાત્રે જ હવે નક્કી કરેલું, નિર્ણય કરેલો કે મુખ્યમંત્રીશ્રીને અન્ય ટેસ્ટ કર્યા છે તો સાથે સાથે કોરોનાનો ટેસ્ટ પણ કરી લેવો જોઈએ અને એ ટેસ્ટનું સેમ્પલ રાત્રે લેવામાં આવેલું અને આજે વહેલી સવારે એનો જે ટેસ્ટ રિપોર્ટ આવ્યો છે એમાં મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ કોરોના પોઝિટિવ આવ્યા છે. એટલે સવારથી જ એમની સારવાર કોરોનાના દર્દી તરીકે, પોઝિટિવ દર્દી તરીકે જે સારવાર ટ્રીટમેન્ટ આપવાની હોય એ બધું જ એના જુદા જુદા કોર્સ પ્રમાણે ચાલુ કરી દેવામાં આવી છે. કોરોનાના પ્રોટોકોલ પ્રમાણે પણ એમની સારવાર ચાલુ કરવામાં આવી છે અને એમને હવે કોઈ પણ મુલાકાતીને મળવા ન દેવા તેવો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. અને કોરોનાના દર્દી તરીકે જે જરૂરી હોય એ તમામ પ્રકારની દેખરેખ એમના માટે કરવામાં આવી રહી છે. લગભગ શક્ય છે કે એકાદ અઠવાડિયા સુધી એમને ત્યાં દાખલ રાખવામાં આવે. દરરોજ 2 ટાઈમ એમનું મેડિકલ ચેકઅપ કરવામાં આવશે અને જે જરૂરિયાત પ્રમાણે સારવાર કરવામાં આવશે, જરૂરિયાત પ્રમાણે દવાઓ, ઇન્જેક્શન વગેરે પણ આપવામાં આવશે. અને ડૉક્ટરોને જ્યારે યોગ્ય જણાય ત્યાર પછી એમને ઘરે રજા આપવામાં આવશે. આ પ્રમાણેનો નિર્ણય મુખ્યમંત્રીશ્રીના દિલીપબેન સાથે પણ Yeah.
થયા પછી બધી જ રીતે તેઓ નોર્મલ છે એવું ડોક્ટરોએ એમને જણાવ્યું છે. પાર્લામેન્ટરી બોર્ડની બેઠક થઈ અને એને બાદમાં જોઈએ તો આ ટીવી ચેનલોને જે રીતે ઇન્ટરવ્યુ આપ્યા તો હવે કેટલા લોકોનું ઇન્ટર ચેકઅપ કરાવો છો? કેમ કે સીએમના સંપર્કમાં આવ્યા હતા, આપ પોતે પણ એમના સંપર્કમાં છો, તો કેટલા લોકોનું હવે ચેકઅપ થશે કોરોનાના? મુખ્યમંત્રીશ્રી તો અનેક લોકોના મળ્યા છે, મળતા હોય છે, જાહેર સભાઓ, લોકસંપર્ક એ જાહેર જીવનનો એક ભાગ છે. એટલે પાર્લામેન્ટરી બોર્ડ સિવાય પણ જે જાહેર સભાઓ થઈ, જુદા જુદા જ સ્થળે એમણે પ્રવાસ કર્યો, ત્યાં પણ કોઈ જગ્યાએ સંક્રમણ થવાની શક્યતા છે. એટલે સેંકડો લોકો એમને મળ્યા હોય ત્યારે હવે કોઈ પણ વ્યક્તિ જો એમના નજીક આવેલા હોય અને એ સંક્રમિત થયા હોય તો એનો ચકાસણી કરવાની, કાર્યવાહી કરવાની થાય. પણ અત્યારે એમની સાથે આવેલા કોઈ પણ લોકોને સંક્રમિત થયાનો કોઈ અત્યારે દાખલો અમને જાણકારી પ્રાપ્ત થઈ નથી. એટલે એવી કોઈ જાણકારી પ્રાપ્ત થાય તો જે પણ જગ્યાએ એ વ્યક્તિ હશે એ જગ્યાએ વધુ જે લોકો મુખ્યમંત્રીશ્રી સાથે સંપર્કમાં આવ્યા હોય એ બધાની સઘન ચેકિંગની કાર્યવાહી કરવામાં આવશે. પાર્લામેન્ટરી બોર્ડની અંદર વિનોદ ચાવડા, ભીખુભાઈ એમને પણ સંક્રમણ થયું છે, બીજા કોઈ? અમારા કચ્છના સંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા, જેઓ પણ પાર્લામેન્ટરી બોર્ડમાં હોદ્દેદાર તરીકે સતત ઉપસ્થિત હતા, માનનીય ભીખુભાઈ દલસાણીયા અમારા પ્રદેશના સંગઠનના મહામંત્રી શ્રી, તેઓ પણ પ્રદેશ મહામંત્રી તરીકે બધી જ બેઠકોમાં સતત ઉપસ્થિત હતા. આ બંનેને પણ કોરોના સંક્રમણ પોઝિટિવ આવ્યું છે. બંને અત્યારે યુએન મહેતા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વિનોદભાઈને દાખલ કરે લગભગ 5-1 દિવસ થયા છે, ત્યાં એમની તબિયત સારી છે. અને માનનીય ભીખુભાઈને બહુ હળવા પ્રાથમિક લક્ષણો છે, તેઓ પણ ત્યાં અત્યારે આરામ કરી રહ્યા છે. બંનેની તબિયત સારી છે. મુખ્યમંત્રીશ્રીને પણ જે પોઝિટિવ આવ્યું છે પણ એમના જે લક્ષણો છે એ પ્રાથમિક પ્રકારના પ્રાઇમરી કોરોનાના લક્ષણો અત્યારે માલુમ પડ્યા છે. છતાં એમની સઘન સારવાર આપણે ચાલુ રાખીશું અને 5-7 દિવસ સુધી એમની ઉપર પૂરેપૂરી દેખરેખ કરી રાખી અને સંક્રમણ આગળ ના વધે, બીજું કોઈ લક્ષણ વધારે એનો ફેલાવો ના કરે એ માટે દેખરેખને સારવાર આપવામાં આવશે. સર, આ સ્થિતિ તો હવે ઊભી થઈ ગઈ છે, પણ આવા સંજોગોમાં આજે 4 મહાનગરોમાં રાત્રિ કર્ફ્યુની અવધિ પૂરી થઈ રહી છે, નિર્ણય કેવા પ્રકારનો લેવાયો છે? આજે બપોરે 3-1 કલાકે અમારી કોર ગ્રુપની મિટિંગ છે. એમાં કોર ગ્રુપના અમારા સંબંધિત મંત્રીશ્રીઓ, સંબંધિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહેશે અને એમાં અમે આજે રાત્રે જે કર્ફ્યુની અવધિ પૂરી થાય છે અથવા બીજા જે નિર્ણયો કરવાના છે એ બધા નિર્ણયો ચર્ચા વિચારણા કર્યા પછી કરીશું અને સાંજે એની સત્તાવાર જાહેરાત કરીશું. ખાસ છેલ્લા 2 દિવસથી સામાન્ય તાવ એ પ્રકારની ફરિયાદ મુખ્યમંત્રીને જણાતી હતી. શું પ્રોટોકોલ પ્રમાણે કોઈ સારવાર કરવામાં આવી હતી કે એ પણ સારવાર નહોતી થઈ પ્રોટોકોલ મુજબ, કારણ કે વીવીઆઈપી છે? તો એ મુખ્યમંત્રીશ્રીએ ગઈકાલે જણાવ્યું કે એમને બહુ હળવો તાવ જે કહેવાય, લગભગ 100 ટેમ્પરેચરનો તાવ 2-1 દિવસથી હતો અને એની સારવાર દવા વગેરે તેઓ લેતા હતા. મને જે માહિતી છે પ્રમાણેને અમારે નિયમિત જે ચર્ચા થાય છે એ પ્રમાણે મેં અગાઉ કહ્યું એમ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ નિયમિત કસરત કરે છે, યોગ કરે છે, પ્રાણાયામ કરે છે અને સાથે સાથે એ જુદા જુદા પ્રકારની જે આયુર્વેદિક દવાઓ વગેરે પણ લે છે. એટલે આટલા બધા મહિના થઈ ગયા, 10 મહિના કરતાં વધુ સમય અને અનેક જાહેર કાર્યક્રમો, હજારો મુલાકાતીઓ, સરકારી અધિકારીઓ સાથે અનેક મિટિંગો, બજેટ અંગેની અમારી અનેક મિટિંગો, આ બધું કર્યું છે. છતાં એમને સંક્રમણ નહોતું થયું પણ કમનસીબે ગમે તે કારણસર ગઈકાલે તેઓ સંક્રમિત માલુમ પડ્યા છે. એટલે સંક્રમણ ક્યાંથી થયું એ હજુ નિશ્ચિત થઈ શકતું નથી પણ એમની સારવાર યોગ્ય રીતે ચાલુ કરી દેવામાં આવી છે. રાજ્યની અંદર પણ સાથે સાથે રાજકીય જે પ્રકારના જાહેર સભાઓ, મેળાવડાઓ, જે ભીડ એકઠી થઈ રહી હતી, હવે રાજ્યના મુખ્યમંત્રી ખુદ કોરોના સંક્રમિત થયા છે. આપ તરફથી
એક સંદેશ આપો કે ભાઈ રાજકીય કાર્યક્રમો ભલે થાય, પરંતુ નિયમો અને જે પ્રકારની તકેદારી જે છે તે પણ જળવાય. અમારી તો નિયમિત કાયમી સૂચનાઓ છે જ કે લગભગ બધા માસ્ક પહેરીને ફરજ છે, અને એ પ્રમાણે સોશિયલ ડિસ્ટન્સ પણ દરેક સ્થળો ઉપર જળવાય એનો પણ તંત્ર દ્વારા પૂરેપૂરો ઘનિષ્ઠ પ્રયત્ન કરવામાં આવે છે, અને એના પરિણામ સ્વરૂપે જ આપણે બધાએ જે જોયું છે એ પ્રમાણે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કેસોની સંખ્યામાં લગાતાર ઘટાડો નોંધાઈ રહ્યો છે. એટલે આ ઘટાડો જળવાઈ રહે એ માટે અમારા સંપૂર્ણ પ્રયત્નો છે. મુખ્યમંત્રીનો ચાર્જ હવે કોને આપવામાં આવશે? કોઈ ચાર્જ આપવાનો પ્રશ્ન નથી. મુખ્યમંત્રી શ્રી પોતે જેમની સાથે વાતચીત કરવી હોય, જેમને સૂચના આપવી હોય કે જેની સાથે પરામર્શ કરવો હોય, એમની સાથે મોબાઈલ ફોન દ્વારા સંપર્કમાં રહે છે જ. સવારે પણ મેં એમની સાથે વાત કરી છે. અમારે જ્યારે જરૂર પડે ત્યારે અમારા સિનિયર નેતાઓ, અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ વગેરે એમની સાથે વાતચીત કરે છે. માનનીય વડાપ્રધાનશ્રીએ પણ એમની ખબર અંતર પૂછી છે. એટલે અમારી રાષ્ટ્રીય નેતાગીરી અને પ્રાદેશિક નેતાગીરી એમના સંપર્કમાં છે, અને મુખ્ય સચિવથી માંડીને અન્ય સિનિયર અધિકારીઓ, મુખ્યમંત્રીશ્રીના સ્ટાફના સિનિયર અધિકારીઓ પણ જરૂર પડે મોબાઈલ ઉપર એમની સાથે માર્ગદર્શન એમની પાસેથી મેળવે છે અને કાર્યવાહી કરે છે. એટલે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. મેં હમણાં જ વાત કરી છે. ગુજરાત કે મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણીજી આજ સુબહ મેં ઉનકા જો કોરોના ટેસ્ટ આયા હૈ વો પોઝિટિવ આયા હૈ. કઈ દિનો સે લગાતાર વો હજારો લોગો સે અલગ અલગ મુલાકાતે કર રહે થે, મીટિંગે કર રહે થે, ઓર ગુજરાત મેં જો લોકલ ઇલેક્શન હોને જા રહે ઉસકે પ્રચાર કે લીએ ભી કઈ શહેરો મેં વો પબ્લિક મીટિંગ કર રહે થે. તો ઉસમે કલ બરોદા મેં જો ઉનકી પબ્લિક મીટિંગ થી વહાં ઉનકી તબિયત નાદુરસ્ત હોને કે કારણ, થકાવટ હોને કે કારણ વો થોડે બેહોશ સે હો ગયે થે. તો વહાં સે ઉનકો અહેમદાબાદ યુએન મહેતા હાર્ટ અસ્પતાલ મેં રાત કો ચેકઅપ કે લીએ લાયા ગયા થા. રાત કો ઉનકે જો અલગ અલગ પ્રકાર કે ચેકઅપ કિયે ગયે, મેડિકલ ટેસ્ટ કિયે ગયે, વો સંપૂર્ણ તરહ સબ નોર્મલ આ રહે. લેકિન ઉનકા રાત કો જો કોરોના ટેસ્ટ લિયા ગયા ઉસકા જો રિપોર્ટ આજ સુબહ આયા હૈ વો પોઝિટિવ આયા હૈ. તો મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીજી કોરોના પોઝિટિવ ઘોષિત કિયે ગયે હૈ, ઓર વહી યુએન મહેતા અસ્પતાલ મેં ઉનકો ભરતી કરવાયા ગયા હૈ. ઓર કોરોના કે પેશન્ટ કો જિસ પ્રકાર કી ટ્રીટમેન્ટ હોતી હૈ ઉસ પ્રકાર કી ટ્રીટમેન્ટ ઉનકી શરૂ કર દી ગઈ હૈ. ઓર વહાં હો સકતા હૈ કે એક હફ્તે કે લીએ ઉનકો એડમિટ રહેના પડે, ઓર વહાં ઉનકી ટ્રીટમેન્ટ રહે ચાલુ રહેગી.